કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું ક્રીમી ચીઝી વ્હાઈટ સોસવાળા ખૂબ જ ટેસ્ટી પાસ્તા. મિત્રો, વ્હાઈટ સોસ બનાવવા માટે મોટા ભાગે મેંદાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આજે આપણે મેંદાના લોટનો ઉપયોગ કર્યા વગર જ વ્હાઈટ સોસ બનાવશું. તો જોઈએ ક્રીમી ચીઝી વ્હાઈટ સોસવાળા પાસ્તાની રેસીપી. એક તપેલામાં આપણે 3 કપ પાણી લેશું. પાણીમાં થોડું મીઠું એડ કરશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરશું, જેથી આપણા પાસ્તા છૂટા બને. હવે આપણે પાણીને ઉકળવા દેશું. આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં 1 કપ પાસ્તા એડ કરશું. આ મેં એલ્બો શેપના પાસ્તા લીધા છે, તમે કોઈ પણ શેપના લઈ શકો. હવે આપણે પાસ્તાને બફાવા દેશું. થોડી વારે આપણે પાસ્તાને હલાવતા રહેશું. હવે આપણા પાસ્તા બફાઈ ગયા છે. પાસ્તા બફાઈ જાય એટલે એનો કલર થોડો ચેન્જ થઈ જશે અને થોડા સાઈઝમાં મોટા થઈ જશે. બીજું, તમે એને દબાવીને પણ ચેક કરી શકો કે પાસ્તા પાકી ગયા છે કે નહીં. પછી આપણે આ પાસ્તાને એક સ્ટ્રેનરમાં કાઢી લેશું, જેથી એક્સ્ટ્રા પાણી નીકળી જાય. હવે આ બાફેલા પાસ્તાને આપણે સાઈડમાં રાખશું. પછી આપણે એક કડાઈમાં 2 ચમચી બટર લેશું. મિત્રો, કેમેરાનું સેટિંગ કરવામાં મારી કડાઈ થોડી વધારે ગરમ થઈ ગઈ છે, તમે આટલી ગરમ ના થવા દેતા. બટરને થોડું મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે થોડા ડુંગળીના ટુકડા એમાં એડ કરશું. ડુંગળીને આપણે બટરમાં 2 મિનિટ માટે સાતળી લેશું. 2 મિનિટ પછી આપણે થોડા ગાજરના ટુકડા એડ કરશું. ગાજરને પણ આપણે 2 મિનિટ માટે સાતળી લેશું. પછી એમાં થોડા બાફેલી મકાઈના દાણા એડ કરશું. શાકભાજી તમારી પસંદ પ્રમાણેના કોઈ પણ લઈ શકો. અહીં મકાઈના દાણા મેં બાફેલા જ લીધા છે, જેથી મકાઈના દાણાને આપણે 1 જ મિનિટ સાતળશું. બધા વેજીટેબલનો ક્રન્ચી ટેસ્ટ રહેવો જોઈએ, આપણે એને વધારે પકાવવાના નથી. પછી છેલ્લે આપણે થોડા કેપ્સિકમના ટુકડા એડ કરશું. કેપ્સિકમના ટુકડાને બસ આપણે થોડી સેકન્ડ જ સાતળશું. પછી આપણે એમાં 3 કપ દૂધ એડ કરશું. હવે આપણે દૂધને ઉકળવા દેશું. આપણું દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લેશું. એના માટે મેં 2 ચમચી કોર્નફ્લોર લીધો છે. એમાં આપણે થોડું દૂધ એડ કરશું અને બરાબર મિક્સ કરી અને આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લેશું. બનાવેલી સ્લરીને આપણે સાઈડમાં રાખશું. હવે આપણું દૂધ ઉકળી ગયું છે. દૂધ ઉકળી જાય એટલે આપણે એમાં 2 ચીઝની સ્લાઇસના ટુકડા કરીને નાખશું. મારી પાસે ચીઝની સ્લાઇસ પડી હતી એટલે હું સ્લાઇસ નાખું છું. જો તમારી પાસે ક્યુબ હોય તો તમે એના ટુકડા કરીને પણ નાખી શકો. થોડું મારી પાસે મોઝરેલા અને ચેડાર મિક્સનું ક્યુબ હતું, એના ટુકડા કરીને પણ હું એડ કરું છું. ચીઝ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. પછી આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવીને રાખી હતી એને આપણે દૂધમાં એડ કરશું. આપણે એને બધી એકી સાથે નહીં નાખીએ, થોડી નાખતા જશું અને હલાવતા જશું. આ કોર્નફ્લોરની સ્લરી નાખવાથી થોડી જ વારમાં આપણું દૂધ સરસ ઘાટું બની જશે. એટલે આ બની ગયો આપણો વ્હાઈટ સોસ. મિત્રો, આ રીતે વ્હાઈટ સોસ બનાવવાથી તમારે અલગથી વ્હાઈટ સોસ બનાવવો પણ નહીં પડે અને મેંદાના લોટનો ઉપયોગ પણ નહીં કરવો પડે, અને મેંદાના લોટ કરતાં ટેસ્ટી પણ બનશે. પછી આપણે પાસ્તાને બાફીને સ્ટ્રેનરમાં કાઢીને રાખ્યા હતા, એને આપણે એડ કરશું. પાસ્તાને એડ કરી અને બરાબર મિક્સ કરશું.
મિત્રો, આ પાસ્તામાં તમારે વ્હાઈટ સોસનું પ્રમાણ જેટલું વધારે ઓછું રાખવું હોય એ પ્રમાણે દૂધનું પ્રમાણ તમે વધારે ઓછું નાખી શકો છો. જો તમારે સોસનું પ્રમાણ વધારે જોતું હોય તો તમે થોડું વધારે દૂધ એડ કરી શકો છો. હવે છેલ્લે આપણે થોડા મસાલા એડ કરશું. 1 ચમચી આપણે પિઝા સિઝનિંગ એડ કરશું. અડધી ચમચી મરી પાવડર એડ કરશું. મરી પાવડર તમારે તીખું જેટલું જોઈએ એ પ્રમાણે મરી પાવડર એડ કરી શકો. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું જેથી નીચે બેસી ના જાય. અને છેલ્લે આપણે મીઠું એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મીઠાનું પ્રમાણ થોડું ઓછું નાખશું કારણ કે આપણે ચીઝ પણ એડ કરેલું છે. પછી બધી વસ્તુ બરાબર મિક્સ કરશું. પછી આપણે 2 ચમચી દૂધની મલાઈ એડ કરશું. આ દૂધની મલાઈની જગ્યાએ તમે બજારમાં મળતું ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો. ફ્રેશ ક્રીમ અથવા દૂધની મલાઈ નાખવાથી આપણો વ્હાઈટ સોસ સરસ ક્રીમી બનશે. તો બની ગયા આપણા ક્રીમી, ચીઝી, ટેસ્ટી વ્હાઈટ સોસવાળા પાસ્તા. હવે આપણે એને ડીશમાં સર્વ કરશું. ઉપર આપણે ચીલી ફ્લેક્સથી ગાર્નિશ કરશું. તો હવે ખાવા માટે તૈયાર છે આપણા ક્રીમી, ચીઝી, ટેસ્ટી વ્હાઈટ સોસ પાસ્તા. જોતા જ મોંમાં પાણી આવી ગયા ને? તો તમે પણ ક્યારે બનાવો છો? આ રીતે તમે પણ બનાવો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. આપણે એને એક સ્ટેનરમાં કાઢી લેશું. Still funny,